નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રકાશન ન્યૂઝ ચેનલ। ધ્રાંગધ્રા વોર્ડ નંબર 3માં મેળાના મેદાન પાસે આવેલ ધ્રાંગધ્રા નગરપાલિકા નિર્મિત કોન્ટ્રાક્ટર વાલજીભાઈ જી રાઠોડે નાલાનું કામ કર્યું। એને આજે રંગરોગાન કરી અને નગરપાલિકા દ્વારા તેનું ઉદ્ઘાટન પણ કરી નાખવામાં આવ્યું। અને આજે આ નાલું અને નાલાને જોડતો રોડ આ કોન્ટ્રાક્ટર વાલજીભાઈ દ્વારા બનાવવામાં આવ્યો છે। હવે જોઈએ આ નાલું કેટલા વર્ષ ટકે છે। આ નાલા બાબતે પ્રકાશન ન્યૂઝ ચેનલે અગાઉ પણ કહેલું હતું કે આ નાલું લેવલ વગરનું વાંકું ચૂકું અને નવું બનાવ્યું ત્યારથી તિયાળો પડી ગઈ હતી, જેને પાકા સિમેન્ટથી વાટા મારી અને થાગડ થીગર મારી અને આ નાલું અત્યારે તેને રંગરોગાન કરી અને જનતાને સોંપવામાં આવ્યું છે। આભાર દર્શક મિત્રો।